હેલો ફ્રેન્ડ્સ, હું છું ડોક્ટર અનિલ પરમાર, ડિપાર્ટમેન્ટ ઓફ મેથેમેટિક્સ, આર મહેતા કોલેજ ઓફ સાયન્સ એન્ડ સીએલ પરીખ કોલેજ ઓફ કોમર્સ. મિત્રો, આજે આપણે આ વિડિયો લેક્ચરની અંદર બેઝિક્સ ઓફ વેક્ટર્સ વિશે સમજવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, વેક્ટર શું છે, વેક્ટરનું નોટેશન શું છે, વેક્ટરના ઓપરેશન્સ શું છે, એના વિશે આપણે ડિટેલમાં માહિતી લઈએ. તો વેક્ટર છે એ મિત્રો, હું જો મારી ભાષામાં કહું તો વેક્ટર નોટેશન ઓફ વેક્ટર ઇઝ એક્સ વાય ઝેડ ઇન 3 ડાયમેન્શન. હવે અહીંયા જે આ જે છે એ એક્સ કોઓર્ડિનેટ છે, આ છે એ વાય કોઓર્ડિનેટ છે, અને આ જે છે એ ઝેડ કોઓર્ડિનેટ છે. એટલે કે એક્સ કોઓર્ડિનેટ, વાય કોઓર્ડિનેટ અને ઝેડ કોઓર્ડિનેટ એ પોતાનું પ્લેસ દેખાડે છે, પોતાનું પ્લેસ બતાવે છે એક્સ યામ, એક્સ વાય ઝેડ યામની અંદર, એક્સ વાય ઝેડ પ્લેનની અંદર. તો ખાસ કરીને એની પ્રોપર્ટીઝ વિશે જોઈએ તો પ્રોપર્ટીઝ ઓફ વેક્ટર પ્રોપર્ટીઝ ઓફ વેક્ટર્સ. તો એમાં પહેલા ઇફ વેક્ટરને આવી રીતે દર્શાવાય એ બાર, અથવા ઘણી વખત ડાર્ક એ થી પણ દર્શાવે છે. એ બાર ઇઝ ઇક્વલ ટુ x1 y1 z1 એન્ડ b બાર ઇઝ ઇક્વલ ટુ x2 y2 z2. દેન આવી પ્રોપર્ટી હોય તો એમાં પેલું એ બાર પ્લસ બી બાર નો સરવાળો શું થાય? તો કે એ બાર એટલે કે x1 y1 z1 પ્લસ બી બાર એટલે કે x2 y2 z2. આવી રીતે છે. તો આ સરવાળાની અંદર x કોઓર્ડિનેટ પહેલા વેક્ટરનો, બીજા વેક્ટરનો x કોઓર્ડિનેટ એટલે કે x1 પહેલા વેક્ટરનો, બીજા વેક્ટરનો x2 બંનેનો સરવાળો, પ્લસ y કોઓર્ડિનેટ એટલે y1 y2 નો સરવાળો, z કોઓર્ડિનેટ એટલે z1 z2 નો સરવાળો. તો ધેટ્સ ઇટ. આ થયું વેક્ટર એડિશન. હવે આપણે જોઈએ વેક્ટર સબટ્રેક્શન. તો a માઇનસ b બાર, a બાર માઇનસ b બાર, a બાર એટલે x1 y1 z1 માઇનસ b બાર એટલે x2 y2 અને z2. આને આપણે આગળ જોઈએ તો x કોઓર્ડિનેટ નું સબટ્રેક્શન એટલે કે x1 માઇનસ x2 x1 minus x2 y1 minus y2 અને z1 minus z2. z1 minus z2. સિમિલરલી હવે જો હું વાત કરું તો સ્કેલર પ્રોડક્ટની, વેર તો આ k એટલે સ્કેલર, સ્કેલર એટલે કઈ નહીં મિત્રો, એક ખાલી વસ્તુ સમજવાની, અચળ છે. અને એ કોઓર્ડિનેટ શું છે? x1 y1 z1. હવે k ને અંદર લઈ જાઓ તો k x1
કે એક્સ વાય વન અને કે ઝેડ વન. આ વાત થઈ આપણે સ્કેલર પ્રોડક્ટની. હવે આપણે જોઈએ વેર કે ઇઝ અ સ્કેલર. હવે આપણે જોઈએ વેક્ટર. બે પ્રકારના પ્રોડક્ટ હોય, એક સ્કેલર જોઈ લીધું, એને છોડ દો તો હજુ બે પ્રકારના પ્રોડક્ટ બાકી રહે છે મિત્રો. એમાં એક છે એ અદિશ ગુણાકાર અને બીજો છે સદિશ ગુણાકાર. અદિશ ગુણાકાર એટલે કે ડોટ પ્રોડક્ટ એ બાર ડોટ બી બાર, અને આને ડોટ પ્રોડક્ટ પણ કહેવામાં આવે છે. એ બાર એટલે કે x1 y1 z1 ઇન્ટુ x2 y2 z2. હવે આનો ગુણાકાર કેવી રીતે થાય મિત્રો? ખાસ અદિશ ગુણાકાર શા માટે કહે છે? એટલા માટે કહે છે કે આના જવાબમાં મને કોઈ વેક્ટર મળતો નથી. જેમ કે આ બંનેના એક્સ કોઓર્ડિનેટ લો તો x1 ઇન્ટુ x2, પછી y કોઓર્ડિનેટ લો તો y1 ઇન્ટુ y2, અને z કોઓર્ડિનેટ લો તો z1 ઇન્ટુ z2. પણ વચ્ચે અહીંયા સરવાળો આવે છે, એટલે આને કહેવાય છે અદિશ ગુણાકાર. એટલે કારણ કે અહીંયા વેક્ટર જવાબ નથી મળતો, એટલા માટે એને કહેવામાં આવે છે અદિશ ગુણાકાર. અને છેલ્લો સદિશ ગુણાકાર એ બાર ક્રોસ બી બાર. તો એ બાર ક્રોસ બી બાર એટલે એ બાર શું છે? x1 y1 z1 ક્રોસ બી બાર એટલે શું છે? x2 x2 y2 z2. એટલે આને આપણે જોઈએ તો દર્શાવાય કેવી રીતે? તો કે પહેલા i જે કે ડિટર્મિનન્ટ ની અંદર, પછી પહેલો વેક્ટર કયો છે? તો કે x1 y1 z1, બીજો વેક્ટર x2 y2 z2, અને આ છે નિશ્ચાયક છે એટલે કે ડિટર્મિનન્ટ છે, અને એનો તમે જવાબ મેળવશો એટલે સદિશ આવશે. એટલે માટે એને કહેવાય છે સદિશ ગુણાકાર. ખાસ નોંધની વાત કરીએ તો નોટ ધેટ note that we have, if a bar is equal to x y z, then it can be written as a bar is equal to x y z. એટલે કોઓર્ડિનેટ આપેલા છે. x કોઓર્ડિનેટ ને i વડે ગુણાકાર કરવાનો, પ્લસ y કોઓર્ડિનેટ ને j વડે ગુણાકાર, પ્લસ z કોઓર્ડિનેટ ને k વડે ગુણાકાર. વેર i j k શું છે? તો કે i બરાબર 1 0 0, j બરાબર 0 1 0 એન્ડ k બરાબર 0 0 1. આવું છે. તો ધેટ મીન્સ કે a bar is equal to xi plus yj plus zk, આવું આપેલું છે. તો xi plus yj plus zk, x એમ ના એમ i એટલે જો ઉપર મુજબ શું છે? 1 0 0, પ્લસ y એમ ના એમ z એટલે 0 1 0, અને z એમ ના એમ k એટલે 0 0 1. હવે આનું તમે સિમ્પ્લિફિકેશન કરી નાખો સ્કેલર. પહેલા આની માટે સ્કેલર પ્રોડક્ટ. તો સ્કેલર પ્રોડક્ટ શું કહે છે? x અંદર જશે એટલે x ઇન્ટુ 1 x, x ઇન્ટુ 0 0, x ઇન્ટુ 0 0. હવે y ને અંદર લઈ જાઓ તો y ઇન્ટુ 0 0, y ઇન્ટુ 1 y, અને y ઇન્ટુ 0 0. z ને અંદર લઈ જાઓ તો 0 0 અને z.
એટલે કે આને સિમ્પ્લિફાય કરીએ તો પેલા સરવાળો કરીએ તો x કોઓર્ડિનેટ, અહીંયા x કોઓર્ડિનેટ 0 છે, અહીંયા x કોઓર્ડિનેટ 0 છે એટલે x + 0 + 0, y કોઓર્ડિનેટ 0 + y, અહીંયા 0 એટલે y, અને z કોઓર્ડિનેટ એટલે આ મને જો ઓરિજિનલ પાછો a બાર મળે છે, એટલા માટે એને આપણે આઈજેકે ફોર્મમાં પણ આવી રીતે લખી શકીએ. નાવ વાત કરીએ નવો કન્સેપ્ટ. તો બહુ હવે ધીરે ધીરે પ્રોપર્ટીઝ વિશે અલગ અલગ જોતા જઈએ. તો એક પ્રોપર્ટી એવું છે કે બે વેક્ટર છે એટલે કે સદિશો છે, બે દિશા છે, એકબીજા સાથે લંબ ક્યારે હોય એટલે કે પરપેન્ડિક્યુલર ક્યારે હોય. તો પહેલા આપણે જોઈએ બેઝિક કન્સેપ્ટ ઓફ પરપેન્ડિક્યુલર વેક્ટર. પરપેન્ડિક્યુલર વેક્ટર્સ. તો આ જે વેક્ટર છે એ પરપેન્ડિક્યુલર છે કે નહીં એ ચેક કરવા છે. તો લેટ મારી પાસે બે વેક્ટર છે, એક એ, એને નામ આપીએ x1 y1 z1 એન્ડ b બાર બરાબર x2 y2 z2. આવો મારી પાસે એક વેક્ટર છે. બી ટુ નોન ઝીરો, જો યાદ રાખજો, નોન ઝીરો vectors. Now then a bar and b bar are said to be a perpendicular to each other. એટલે એકબીજા સાથે પરપેન્ડિક્યુલર છે. પણ ક્યારે પરપેન્ડિક્યુલર થાય? તો કે if a બાર અને b બાર નો ડોટ પ્રોડક્ટ શું મળે? 0 મળે. એટલે કે a બાર અને b બાર નો ડોટ પ્રોડક્ટ શું છે? x1 * x2 પ્લસ y1 * y2 પ્લસ z1 * z2 બરાબર 0 થવો જોઈએ. તો આના આપણે થોડુંક મગજમાં કન્સેપ્ટ ક્લિયર થાય એના માટે એક દાખલો જોઈએ. તો ઇલ્યુસ્ટ્રેશન જોઈએ. તો if a bar is equal to 1 2 -3 and b bar is equal to 0 3 2, then show that a bar and b bar are perpendicular each other. એટલે કે પરપેન્ડિક્યુલર મિત્રો બતાવવું છે એટલે કે ડોટ પ્રોડક્ટ 0 બતાવો છે. પરપેન્ડિક્યુલર એટલે એકબીજાને લંબ. અને ડોટ પ્રોડક્ટ જો હું 0 બતાવી દઉં તો મને એ ખ્યાલ આવી જાય કે આ વેક્ટર્સ જે છે એ પરપેન્ડિક્યુલર છે. તો એનું સોલ્યુશન જોઈએ મિત્રો. તો here we have a bar is equal to 1 2 -3 and b bar is equal to 0 3 2. now આપણે બતાવો છે એનો ડોટ પ્રોડક્ટ 0. તો ડોટ પ્રોડક્ટ મિત્રો 0 બતાવો છે એટલે કે પેલા a બાર ના કોઓર્ડિનેટ એટલે 1 2 -3 ડોટ b બાર ના કોઓર્ડિનેટ એટલે 0 3 2. હવે ડોટ પ્રોડક્ટ એટલે શું? બંને વેક્ટરના x પ્રોડક્ટનું મલ્ટીપ્લિકેશન પ્લસ બંને વેક્ટરના y પ્રોડક્ટનું મલ્ટીપ્લિકેશન પ્લસ બંને વેક્ટરના z પ્રોડક્ટનું મલ્ટીપ્લિકેશન. તો બંને વેક્ટરના x પ્રોડક્ટનું મલ્ટીપ્લિકેશન એટલે 1 અને 0, y કોઓર્ડિનેટ એટલે કે 2 અને 3 પ્લસ -3 and 2. તો જો 1 * 0 0 પ્લસ 3 * 2 6. આ 3 * 2 6 પણ આગળ માઇનસ એટલે -6 બરાબર શું મળે છે?
0 એટલે a bar dot b bar બરાબર 0. Hence we can say that the vectors a bar and b bar are perpendicular to each other. સો આ આપણે મિત્રો જોયું પરપેન્ડિક્યુલર વેક્ટર કોને કહેવાય. હવે આપણે આવતા ભવિષ્યમાં યુનિટ વેક્ટર વિશે આપણે ડિસ્કશન કરશું. તો નેક્સ્ટ લેક્ચરની અંદર યુનિટ વેક્ટર, પરપેન્ડિક્યુલર વેક્ટર ટુ ઈચ અધર વિથ યુનિટી આપણે ડિસ્કશન કરશું. બે વેક્ટર ધારો કે છે, એક વેક્ટર આ દિશામાં છે, એક વેક્ટર આ દિશામાં છે. એટલે હું શું કહેવા માંગુ છું કે મારી પાસે ધારો કે કોઈ ગ્રાફ છે, એમાં ધારો કે એક વેક્ટર આ દિશામાં છે, એક વેક્ટર આ દિશામાં છે. તો આ બે વચ્ચેનો ખૂણો કેટલો બને એનું ડિસ્કશન આપણે કરશું. જે થીટા બને છે એનું ડિસ્કશન કરશું. એવી રીતે આપણે વેક્ટર્સનું બેઝિક નોલેજ છે એ આપણે ધીરે ધીરે પ્રાપ્ત કરશું. તો આપણે મળીએ નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં. ત્યાં સુધી આવજો.